તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું લીટર દૂધમાંથી માત્ર 15 મિનિટમાં રસમલાઈ ભૂલાવી દેવી મીઠાઈ કે પછી તમે ડેઝર્ટ પણ કહી શકો. બહુ ટેસ્ટી એવું ઝટપટ બનીને તૈયાર થઈ જશે અને બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એના માટે એક જાડા તળિયાવાળી કઢાઈ લેશું અને એમાં પહેલાં થોડું પાણી ઉમેરીશું એટલે દૂધ છે એ તળિયે બેસી ન જાય. અને 2 કપ તો અહીંયા મેં ગાયનું દૂધ લીધું છે. તમારે ફૂલ ફેટ દૂધ લેવું હોય તો ફૂલ ફેટ પણ લઈ શકો છો. અને સાથે 1/4 કપથી થોડું ઉપર મેં ઠંડુ દૂધ સાઈડમાં મૂક્યું છે. તો આપણે દૂધને એક ઉભરો આવે ત્યાં સુધી આ રીતે ચલાવતા રહી ગરમ કરીશું. હવે આપણે વેનીલા કસ્ટર્ડ પાવડર લેશું અને જે 1/4 કપથી થોડું ઉપર ઠંડુ દૂધ છે એમાં 3 ટેબલ સ્પૂન આપણે આ રીતે કસ્ટર્ડ પાવડર ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો 3 ટેબલ સ્પૂનથી થોડો ઉપર પણ તમે ઉમેરી શકો છો. આ કસ્ટર્ડ થોડું જાડું બનાવવાનું છે. ગાંઠા બિલકુલ ન રહે એ રીતે આપણે એને મિક્સ કરી દઈશું. તો મેં એકદમ સ્મૂથ કરી એને સાઈડમાં મૂક્યું. દૂધમાં હવે ઉભરો તમે જોઈ શકો છો આ રીતે હવે એકદમ ગરમ થઈ જાય એટલે ઇઝીલી આ રીતે ઉભરો આવી જશે. ઉભરો આ રીતે આવી જાય એટલે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરીશું અને સતત આ રીતે હવે દૂધને હલાવતા જઈશું અને જે કસ્ટર્ડ મિલ્કવાળું દૂધ છે એ થોડું થોડું કરી આ રીતે ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે ચલાવતા રહી અને 3થી 4 મિનિટ જેવું આપણે એને થવા દઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો દૂધ હવે લગભગ 3થી 4 મિનિટ જેવું થશે એટલે એનો કલર આ રીતે બદલાઈ જશે અને દૂધ જાડું પણ થઈ જશે. આપણે બહુ વધારે નહીં ઉકાળીએ. જ્યારે એ ઠંડુ પડશે ત્યારે પણ વધારે એ આ રીતે થીક થઈ જશે. હવે ગેસની ફ્લેમ સ્લો કરી અને 4 ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરીશું. તો મેં મેઝર કરીને રાખી હતી. તમને ગળપણ બરાબર ભાવતું હોય તો 1/4 કપ જેટલી પણ ખાંડ તમે ઉમેરી શકો છો. મિક્સ કરી અને પાછું 2 મિનિટ જેવું સ્લો ફ્લેમ પર થવા દઈશું અને આપણું આ કસ્ટર્ડવાળું દૂધ તૈયાર થઈ ગયું છે. ગેસની આંચ બંધ કરી અને આપણે એને ઠંડુ થવા માટે સાઈડમાં મૂકી દઈશું. હવે મેં અહીંયા બ્રેડ લીધી છે તો તમને 8 જેટલી બ્રેડ જોશે. વ્હાઈટ, બ્રાઉન કે મલ્ટીગ્રેન ગમે તે લઈ શકો. અને આપણે આ રીતે બ્રેડની સાઇડ્સ આ રીતે કટ કરી લઈશું. તો આ રીતે આ જે સાઇડ્સ તમે કટ કરો છો એના બ્રેડ ક્રમ્સ બનાવી શકો છો અને કોઈ પણ તમે ફરસાણ બનાવો તો કોટિંગમાં આ વાપરી શકો છો. એકદમ નાની બ્રેડ હોય તો 8 લેવાની, નહીંતર તમારે 6 બ્રેડ લેવાની. તો આ રીતે બ્રેડની સ્લાઇસ મેં કટ કરી લીધી અને સાઈડમાં મૂકીશું. હવે એક વાટકી લેશું. એમાં 2 ટીસ્પૂન જેટલી ખાંડ અને 2 ટેબલ સ્પૂન જેટલી મલાઈ જે ઘરની હોય એ અને એમાં થોડું દૂધ ઉમેરી અને બેયને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું એટલે ખાંડ થોડી વારમાં જ પીગળી જશે. આ રીતે સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે એમાં તો મેં અહીંયા કાજુ, બદામ અને પિસ્તાનો પાવડર કર્યો હતો તો એ મેં મિક્સર જારમાં આ રીતે વાટી અને એ 2 ટેબલ સ્પૂન જેટલો ઉમેરી દીધો. મિક્સ કરી દઈશું. તો આ રીતે આ આપણે બ્રેડ છે એમાં વચ્ચે લગાવીશું. તો હવે આપણે બ્રેડ લઈ લઈશું. આ રીતે એને રાખી દઈશું અને જે મિશ્રણ આપણે બનાવ્યું છે એ બ્રેડ ઉપર આ રીતે જેમ આપણે બટર લગાવીએ એ જ રીતે તમારે બ્રેડ પર એકદમ સારી રીતે લગાવી દેવાનું. તો આ રીતે કિનારીઓ પર પણ આવે એ રીતે પ્રોપર લગાવી દઈશું અને બીજી બ્રેડ જે સામે છે એનાથી એને કવર કરી દઈશું. તો આ રીતે મેં કવર કરી દીધું. હવે આપણે આ એક સેન્ડવિચ તો મલાઈ સેન્ડવિચ કહેવાય એના 4 પીસીસ કરી લઈશું. તો આ રીતે વચ્ચેથી ક્રોસ આ રીતે એક સાઈડ અને પાછું આપણે એની સાઈડ ચેન્જ કરી પાછું આ રીતે એકવાર કટ કરી લઈશું. એટલે તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવી આ મલાઈ સેન્ડવિચના 4 પીસીસ આવા કરી લેવાના. તો આ રીતે તમે 6 બ્રેડ લેશો તો એમાંથી 12 જેવા આવા પીસીસ બનશે. તો ડિપેન્ડ તમને વધારે કસ્ટર્ડ જોવે કે વધારે બ્રેડ જોવે એ તમારા પર છે. હવે મેં અહીંયા નોર્મલ દૂધ લીધું છે. એમાંથી આપણે આ રીતે દૂધમાં બ્રેડ જે આપણે સેન્ડવિચ બનાવી છે મલાઈ સેન્ડવિચની પીસીસ આ રીતે દૂધમાં ડીપ કરી દઈશું અને આ રીતે એને એક પ્લેટમાં ગોઠવી દઈશું. પ્લેટમાં ગોઠવાઈ જાય એટલે આપણે એના પર જે કસ્ટર્ડ બનાવ્યું છે એ રેડી દઈશું. તો કસ્ટર્ડ તમે જોઈ શકો છો થીક થઈ ગયું છે. કસ્ટર્ડ તમારે ગાળી લેવું હોય તો તમે ગાળી પણ શકો છો. એકદમ પરફેક્ટ એવો કલર કસ્ટર્ડનો આ રીતે થઈ જશે.
તો તમારે એ ધ્યાન રાખવાનું છે કે કસ્ટર્ડ ઓછું પણ ન થાય. કસ્ટર્ડની ક્વોલિટી પર થીક કે પાતળું, જાડું કે પાતળું એ એના પર છે. આ રીતે મેં પીસીસને પ્લેટમાં ગોઠવી અને આપણે આ રીતે એના પર બદામ પિસ્તાના સ્લાઇસ કેસરથી એને ગાર્નિશ કરી દઈશું. તમારે આમાં મેં વેનીલા ફ્લેવર આવે એટલા માટે કસ્ટર્ડમાં એલચીનો પાવડર નથી ઉમેર્યો. તમારે ઉમેરવો હોય તો ઉમેરી શકો છો. અને હવે આ ડેઝર્ટને તમારે રેફ્રિજરેટરમાં ઠંડુ કરવાનું 5થી 10 મિનિટ જેવું, અને પછી તમે એને સર્વ કરો. તો તમે જોઈ શકો છો એકદમ ટેસ્ટી એવું ઘરમાં રહેલી સામગ્રીઓમાંથી જો બ્રેડ હશે તો એકદમ ટેસ્ટી એવું તો રસમલાઈ તમને ભૂલાવી દે એવી આ મીઠાઈ કે ડેઝર્ટની રેસિપી તમે જરૂરથી ટ્રાય કરજો. તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો.